नमस्कार विद्यार्थी मित्रों, गए लेक्चर नी अंदर छेल्ले आपणे सघन संयोजक पेशी अने शिथिल संयोजक पेशी नी चर्चा करी गया था, बराबर छे। आजे आपणे विशिष्टीकरण पामेली संयोजक पेशीओ नी चर्चा करवानी छे। तो आपणी जे आजनी चर्चा छे ए छे विशिष्टीकरण पामेली संयोजक पेशी, एटले के विशिष्ट संयोजक पेशी। હવે આવી વિશિષ્ટ સંયોજક પેશીઓ કઈ કઈ છે? તો વિશિષ્ટ સંયોજક પેશીઓ આપણે ત્રણ ભણવાની છે। કઈ કઈ? એક કાસ્થિ, એટલે કે કુર્ચા, બીજી અસ્થિ એટલે કે હાડકા, અને ત્રીજી રુધિર એટલે કે લોહી। તો આ ત્રણ વિશિષ્ટીકરણ પામેલી સંયોજક પેશી છે, એટલે વિશિષ્ટ સંયોજક પેશી તરીકે કાસ્થિ, અસ્થિ અને રુધિર એવી ત્રણ પેશીઓ આપણે સમજવાની છે। હવે એમાંની પહેલી પેશી આપણે જોવાની છે કાસ્થિ, બરાબર। ચાલો તો શરૂઆત કરીએ કાસ્થિથી। કાસ્થિ કાસ્થિ છે એ ખરેખર જેને આપણે નરમ હાડકા તરીકે ઓળખીએ છીએ એ નરમ હાડકા છે। આ કાસ્થિ છે એ મુખ્યત્વે એનું જે આંતરકોષીય દ્રવ્ય હોય એ કઠણ, સ્થિતિસ્થાપક અને દબાણ સામે પ્રતિરોધી હોય છે। હવે જો એની પહેલા આપણે સેજ આકૃતિની ચર્ચા કરવી હોય તો હું એક રફ સ્કેલ દોરું છું, તમને બતાવી દઉં કે આપણને ટેક્સ્ટબુકની અંદર આ પ્રકારે આપણને આપેલી છે આકૃતિ, બરાબર। જો આના જે કોષો છે, આપણે પેશી છે એના કોષોની જ મુખ્ય લાક્ષણિકતાઓ જોતા હોઈએ, તો અહીંયા આગળ આ પ્રકારે આવી કંઈક આપણને રચના દર્શાવેલી છે। હું એક જ ભાગ દોરું છું અત્યારે, બરાબર છે। આ રીતે દર્શાવેલું છે, હું તમને હમણાં એની ફિગર તો બતાવું જ છું। આવા પ્રકારે કોષો દર્શાવેલા છે। હવે એની અંદર આ જે લાઇનિંગ છે, આ ત્રુટક ત્રુટક ભાગ, આ લાઇનિંગ એ શું છે? તો કે એ છે કોલેજન તંતુઓ। હા, એને આપણે શું કહીએ છીએ? કોલેજન તંતુઓ। અને આવડા છે ગોળ, એ છે કાસ્થિ કોષો, જેને કોન્ડ્રોસાઇટ્સ તરીકે ઓળખવામાં આવે છે। કાસ્થિ કોષો એને કહેવાય છે કોન્ડ્રોસાઇટ્સ, બરાબર। તો આવા કાસ્થિ એના વિશે આપણે અહીંયા ચર્ચા કરવાની છે। તો કાસ્થિ છે એનું આંતરકોષીય દ્રવ્ય કેવું છે? કઠણ, સ્થિતિસ્થાપક અને દબાણ સામે પ્રતિરોધી હોય છે। એનું આંતરકોષીય દ્રવ્ય એ કઠણ, પછી સ્થિતિસ્થાપક એટલે પોતાની મૂળ સ્થિતિમાં આવી શકે, રબરની જેમ લચીલાપણું જોવા મળે, સ્થિતિસ્થાપક અને દબાણ સામે પ્રતિરોધી હોય છે। બીજું કે આ કાસ્થિના જે કોષો છે, આ પેશીના કોષો જેને આપણે કોન્ડ્રોસાઇટ્સ કહીએ છીએ, એ સ્વયંસ્ત્રવિત આધારકમાં નાની ગુહાઓમાં બંધ સ્વરૂપે હોય છે। જો આવી નાની નાની ગુહાઓમાં એ બંધ સ્વરૂપે જોવા મળે છે, એટલે આ પેશીના કોષો છે, આ પેશીના કોષો એટલે કે કોન્ડ્રોસાઇટ્સ, કોન્ડ્રોસાઇટ્સ આ કોન્ડ્રોસાઇટ્સ એ કેવા છે? તો કે સ્વયંસ્ત્રવિત આધારકમાં, સ્વયંસ્ત્રવિત આધારકમાં નાની ગુહાઓમાં એ
બંધ સ્વરૂપે જોવા મળે છે. બરાબર. નેક્સ્ટ, ખાસ કરીને પૃષ્ઠવંશી ભ્રૂણની અંદર જોવા મળતી મોટા ભાગની કાસ્થીઓ પુખ્ત અવસ્થામાં અસ્થિ સ્વરૂપે પ્રતિસ્થાપિત થઈ જાય છે. એટલે આ એક અગત્યની વસ્તુ છે કે જે કયા પૃષ્ઠવંશીઓ છે, તો કે પૃષ્ઠવંશી જે ભ્રૂણ છે, ખાસ પૃષ્ઠવંશી જે ભ્રૂણ છે એની અંદર મોટા ભાગના જે કાસ્થી છે એ કઈ અવસ્થાએ, તો કે પુખ્ત અવસ્થાએ એ પુખ્ત અવસ્થાએ અસ્થિ સ્વરૂપે પ્રતિસ્થાપિત થઈ જાય છે. પ્રતિસ્થાપિત એટલે કે એ ફેરવાઈ જાય છે. હવે કાસ્થી ક્યાં આવેલી હોય છે, એનું સ્થાન ક્યાં હોય, તો કે મુખ્યત્વે નાકનો ટોચનો ભાગ, બાહ્ય કર્ણ જોડાણ એટલે કે જેને આપણે કર્ણ પલ્લવ કહીએ છીએ, અને કરોડ સ્તંભના જે પાસ પાસેના અસ્થિઓ છે એની વચ્ચે, તથા પગ અને હાથની અંદર જોવા મળે છે. આ ઉપરાંત આપણે એમ કહેતા હતા કે આપણી જે શ્વાસનળી છે એ પણ કાસ્થીની બનેલી હોય છે, એની પર તે કવચ આ કાસ્થીનું આવેલું હોય છે. તો એનું સ્થાન એ નાકનો ટોચનો ભાગ, બીજું બાહ્યકર્ણ જોડાણ જેને શું કહેવામાં આવે છે, કર્ણ પલ્લવમાં અને કરોડ સ્તંભ છે એના પાસપાસેના અસ્થિઓ ની વચ્ચે, અને પગમાં અને હાથમાં એટલે કે હાથ પગમાં જોવા મળે છે. લો, આમ કાસ્થીનું સ્થાન એ આવી એટલી એટલી જગ્યાએ આપણને જોવા મળે છે. બરાબર છે. હાથ પગની અંદર, પછી તો કે કરોડ સ્તંભના પાસ પાસેના અસ્થિઓની વચ્ચે, આટલી જગ્યાએ આપણને કાસ્થી છે એ જોવા મળે છે. ઓકે, તો આ થઈ ગયું કાસ્થી વિશેની વાત. હવે કાસ્થી પછી આપણે જોવાનું છે અસ્થિ. બરાબર. હવે બીજી પેશી આપણે કઈ જોવાની છે, અસ્થિ. પણ પેલા કાસ્થી જોઈ લો. જો આ બધા છે કોલેજન તંતુઓ, દેખાય છે અહીંયા આગળ. જો આપણે અહીંયા આગળ થોડું હાઈલાઈટ કરીએ, આ બધા કોલેજન તંતુઓ, આ જે દેખાય છે એ બધા કોલેજન તંતુઓ છે. આ બધા શું છે, કાસ્થી કોષો છે, કોન્ડ્રોસાઇટ છે. બરાબર છે. આ ગુહાની અંદર આવેલા કાસ્થી કોષો છે. જો આ રીતે અહીંયા આપણને જોવા મળે, આ છેદ છે. બરાબર. છેદની અંદર આપણને આવી રચના અહીંયા જોવા મળે છે. તો આ કાસ્થી કોષો અને અહીંયા છે એક કોલેજન તંતુ આપણને જોવા મળે છે. તો આવી રચના કંઈક કાસ્થીની હોય છે, કોન્ડ્રોસાઇટ્સ ધરાવતા કોષો. હવે આપણે જોવાનું છે એ છે અસ્થિ. ચલો હવે આપણો ટોપિક આવે છે અસ્થિ. અસ્થિ અને કાસ્થી બે વચ્ચે ફેર શું, તો કે અસ્થિ સખત હોય અને અસ્થિતિ સ્થાપક હોય. હાડકું ભાંગે પછી એની મેળે જોઈન્ટ ન થાય, એટલે કે એની મેળે પોતાનો આકાર ધારણ ન કરી શકે. જ્યારે કાસ્થી છે એ વળે તો ફરીથી પોતાનો આકાર ધારણ કરી શકે છે. એટલે આપણો હવેનો ટોપિક શું છે, અસ્થિ. ઓકે. અસ્થિ છે એ સખત અને અસ્થિતિ સ્થાપક આધારક દ્રવ્ય ધરાવે છે. અચ્છા, હવે અસ્થિના કોષો જો આપણે દોરીએ, એક જ ભાગ હું દોરું છું ફરી વખત, આ એનો છેદ છે એ લેતા એની અંદર આપણને કેવું જોવા મળે એ જોઈએ. તો આ એના કોષો એ ખૂબ વિશેષતા ધરાવતા આપણને જોવા મળે છે.
આ રીતે આની ઉપર અહીંયા આગળ આવા ભાગો જોવા મળે. બરાબર, આ રીતે આવી વિશિષ્ટ રચના. ખરેખર આને હાવર્સિયન તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. આવી આખી રચના આપણને અહીંયા જોવા મળે અસ્થિની અંદર. અને હાવર્સિયન તંત્ર કહેવાય આખું છે એને. અને એક એક જે નળી છે એને શું કહેવામાં આવે છે? હાવર્સિયન નલિકા. આ જે બ્લુ કલરની છે ને એને હાવર્સિયન નલિકા, અને આખો જે ગોળાકાર ભાગ છે એને હાવર્સિયન તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો આ અસ્થિ છે, હવે એની રચના કેવી છે અને એની આખી કાર્યપદ્ધતિ શું હોય આપણે જોઈએ. તો કે અસ્થિ છે એ તો પહેલા કેવી પેશી છે? તો કે સખત અને અસ્થિતિસ્થાપક આધારક દ્રવ્ય ધરાવે છે. સખત અને અસ્થિતિસ્થાપક આધારક દ્રવ્ય ધરાવે છે. બીજું, અસ્થિ છે એ મુખ્યત્વે કેલ્શિયમના ક્ષારો અને કોલેજન તંતુઓથી સમૃદ્ધ હોય છે. એટલે આવડું આ જે મુખ્યત્વે કેલ્શિયમના ક્ષારો અને કોલેજન તંતુઓથી સમૃદ્ધ હોય છે. બરાબર, એ કોલેજન તંતુઓથી સમૃદ્ધ હોય છે. આ અસ્થિ છે એ શું કામ મજબૂત છે? તો કે આ કેલ્શિયમના ક્ષારો અને કોલેજન તંતુઓ છે એ શું કરે છે? તો કે જે તેને મજબૂતાઈ આપે છે, જે અસ્થિને મજબૂતાઈ આપે છે. અસ્થિ છે એ અસ્થિતિસ્થાપક છે, એ શું કામ છે? તો કે કેલ્શિયમના ક્ષારો અને કોલેજન એને મજબૂતાઈ આપે છે. ત્યાર પછીનું એક વાક્ય છે જે ઘણી વખત આપણને એક માર્કમાં પૂછાય છે. એ શરીરની મુખ્ય પેશી છે કે જે શરીરને રચનાત્મક માળખું પૂરું પાડે છે. બરાબર છે, એટલે એ શરીરની મુખ્ય પેશી છે અને તે શરીરને રચનાત્મક માળખું પૂરું પાડે છે. બરાબર, એ રચનાત્મક માળખું પૂરું પાડે છે. નેક્સ્ટ, કે આ જે અસ્થિ છે એ મુખ્યત્વે શું કામ કરે? તો કે અસ્થિઓ છે એ શરીરની અંદર રહેલી કોમળ પેશીઓ અને અંગોને આધારે આપે અને રક્ષણે આપે. કારણ કે અસ્થિની અંદર જ બધું રક્ષાયેલું છે. અસ્થિ એ સખત છે એટલે અંદરના જે કોમળ અંગો છે એ બધા અસ્થિ વડે રક્ષાયેલા હોય છે. એટલે અસ્થિ છે એ કોમળ પેશી અને અંગોને આધાર અને રક્ષણ આપે છે. તે કોમળ પેશીઓ તથા અંગોને શું આપે છે? આધાર અને રક્ષણ આપે છે. આધાર અને રક્ષણ આપે છે. અસ્થિ કોષો, હવે આને ઓસ્ટિયોસાઇટ્સ કહેવાય. ઓલાને કોન્ડ્રોસાઇટ્સ જેમ કહેવાતા એમ આને ઓસ્ટિયોસાઇટ્સ કહેવાય છે. આ અસ્થિ કોષો એ કોષ સ્થાનોના અવકાશમાં આવેલા હોય છે. બરાબર છે, ઓસ્ટિયોસાઇટ્સ છે એ કોષ સ્થાનોના અવકાશમાં આવેલા હોય છે. તે મુખ્યત્વે એટલે કોણ? અસ્થિ કોષો એ મુખ્યત્વે કોષ સ્થાનોના અવકાશમાં આવેલા હોય છે.
બરાબર છે. નેક્સ્ટ, પગના અસ્થિ જેવા લાંબા અસ્થિ હોય એ ભાર વહનનું કાર્ય કરે. આપણું આખું શરીર કોની ઉપર ઊભું છે? આપણા પગ ઉપર. તો આ પગ છે એના અસ્થિ છે એ શું કરે? આખા ભારનું વહન કરે છે શરીરના. તો આમ અસ્થિઓએ આવું ભાર વહનનું કાર્ય પણ કરતા હોય છે. તો પગના અસ્થિ છે એ મુખ્યત્વે શું કરે છે? તો કે એ ભાર વહનનું કાર્ય કરે છે. અસ્થિઓ એ શું કરે? તો કે અસ્થિઓ એ કંકાલ સ્નાયુઓ સાથે જોડાઈને પરસ્પર ક્રિયા દ્વારા હલનચલન પ્રદાન કરે. યાદ રાખજો કે આપણે જે હલનચલન દર્શાવીએ છીએ એ અસ્થિને કારણે ન હોય, એ તો સ્નાયુને કારણે હોય. હલનચલન હંમેશા સ્નાયુથી થાય, પરંતુ એની અંદર અસ્થિઓ છે એ ખૂબ મહત્વનો ભાગ ભજવતા હોય છે. એટલે અસ્થિ છે એ કંકાલ સ્નાયુઓ સાથે જોડાઈને પરસ્પર ક્રિયા દ્વારા હલનચલન પ્રદાન કરે છે. અને આપણે જાણીએ છીએ કે આપણા શરીરની અંદર વિવિધ પ્રકારના જે કોષો છે, ખાસ કરીને રુધિર કોષો લોહીના, એ કોષોનું ઉત્પાદન અસ્થિ મજ્જામાં થાય, જેને અંગ્રેજીમાં આપણે બોન મેરો કહીએ. શરીરનું જે લાંબુ હાડકું હોય એની વચ્ચેનું પોલાણ, એને બોન મેરો કહેવાય. તો ત્યાંથી આ બધા કોષોની ઉત્પત્તિ થાય. એટલે હાડકાઓ છે એ આવા રુધિર કોષોના ઉત્પત્તિમાં પણ મહત્વનો ભાગ ભજવે છે. તો અસ્થિઓ છે એ મુખ્યત્વે શું કરે? તો કે અસ્થિઓ એ કંકાલ અસ્થિ એ મુખ્યત્વે કંકાલ સ્નાયુઓ સાથે જોડાઈને પરસ્પરની ક્રિયા દ્વારા શું કરવાનું કામ કરે છે? હલનચલન પ્રદાન કરે છે. હા, એ હલનચલન પ્રદાન કરે છે. અને ત્યાર પછીની વાત છે કે કેટલાક અસ્થિઓમાં જે અસ્થિ મજ્જા છે, અસ્થિ મજ્જા એ શું કાર્ય કરે છે? તો કે અસ્થિ મજ્જા એ રુધિર કોષોના ઉત્પાદનમાં પણ મહત્વનો ભાગ ભજવે છે. રુધિર કોષોના ઉત્પાદન માટેનું સ્થાન છે. ઓકે, તો આવી રીતે જે અસ્થિઓ છે એ શરીરને આધાર આપે, આકાર આપે, માળખું પૂરું પાડે, શરીરના અંગોનું રક્ષણ કરવાનું કાર્ય કરે છે, ભાર વહન કરવાનું કાર્ય કરે છે. બરાબર, આમ બધા જ કાર્યો એ અસ્થિઓ દ્વારા થતા જોવા મળે છે. અને આવી મેં તમને કીધું કે આ જે આખી રચના છે આ એને હાવર્સિયન તંત્ર કહેવાય, અને એક એક નળી છે એને હાવર્સિયન નલિકા તરીકે ઓળખવામાં આવે છે. તો આવી અસ્થિ પેશી છે. હવે એના પછીની પેશી છે એ છે રુધિર. રુધિર એ ખરેખર પ્રવાહી સંયોજક પેશી. જો આવડું આ હાવર્સિયન તંત્ર, બરાબર છે, જો આપણે જોઈએ તો મેં તમને કીધું એ પ્રમાણે કે આ જે દરેક છે આ એક એક છે ને એ શું કહેવાય? તો કે એને આપણે કહીએ છીએ હાવર્સિયન નલિકા. આવડી આ એક છે ને એને કહેવાય હાવર્સિયન નલિકા. આ જે એક એક છે ને એ હાવર્સિયન નલિકા, અને એ જે આખું બને આ આખું બધું જ એને શું કહેવાય? હાવર્સિયન તંત્ર. આ જે આખું છે હું તમને કહી દઉં, આખું છે ને આટલું, આ આટલું એને હાવર્સિયન તંત્ર કહેવાય. બરાબર છે, એટલે હાવર્સિયન તંત્ર એ આખું ભેગું થાય એક, ત્યારે એને તંત્ર કહેવાય. ને એક એક છે એને નલિકા કહેવાય છે. બરાબર છે, આ એકચ્યુઅલી અસ્થિનો જે છેદ હોય ને એ લઈને બનાવેલી રચના છે. બરાબર છે, આ અસ્થિના છેદ લઈને બનાવેલી રચના છે. તો હવે પછીનો આપણો ટોપિક આવે છે એ શું છે? તો કે રુધિર, જે એક પ્રકારની પ્રવાહી સંયોજક પેશી છે. બરાબર, તો હવે આપણે જોવાનું છે રુધિર, જેને આપણે લોહી કહીએ છીએ. રુધિર એ શું છે? તો કે રુધિર એ પ્રવાહી સંયોજક પેશી છે. બરાબર, એ રુધિરનું બંધારણ આપણે આગળ 17માં અને 18માં પ્રકરણમાં એની વિગતે ચર્ચા તમે ભણશો જ તે, પણ અહીંયા આપણે થોડી એની ઉપર છલ્લી માહિતી મેળવશું. બાકી 17માં ચેપ્ટરની અંદર આખું રુધિરનું બંધારણ આપણે ભણવાનું આવશે, ત્યારે તમે વિગતે સમજશો.
तो रुधिर ए शू छे? तो के रुधिर ए प्रवाही संयोजक पेशी छे। रुधिर ए प्रवाही संयोजक पेशी छे। रुधिरना बंधारणमां मुख्यत्वे शुं होय, तमने खाली चार्ट स्वरूपे समजावानो प्रयत्न करू छू के जो आपणे एम कहीए ने के रुधिर, तो रुधिरना बंधारणमां खरेखर शुं होय? तो के रुधिरना बंधारणमां मुख्यत्वे बे घटको होय। कया कया? रुधिर रस अने रुधिर कोषो। बराबर, कया बे घटको जोवा मळे छे? रुधिर रस अने रुधिर कोषो। हवे ए पैकी जे रुधिर कोषो छे ई त्रण प्रकारना, हा रुधिर कोषो छे ई त्रण प्रकारना। कया कया? तो के रक्त कणो, जेने आपणे आरबीसी कहीए छीए, श्वेत कणो, जेने आपणे डब्ल्यूबीसी कहीए छीए, अने त्राक कणो, જેને આપણે પ્લેટલેટ્સ કહીએ છીએ। તો આવા ત્રણ પ્રકારના રુધિર કોષો એ રુધિરની અંદર જોવા મળે છે અને સાથે રુધિર રસ હોય છે। આમ રુધિરના બંધારણમાં રુધિર રસ, રક્તકણ, શ્વેતકણ અને રુધિર કણિકાઓ એટલે કે ત્રાક કણો છે એ આવેલા હોય છે। આ મુખ્યત્વે પરિસંચારી અને તરલ પરિવહન પામતું પ્રવાહી છે જે શરીરની અંદર વિભિન્ન પદાર્થોના પરિવહનમાં, વહનમાં મદદ કરે છે। બરાબર, કે વિવિધ ઘટકોને એક સ્થાનેથી બીજા સ્થાને કોના મારફતે લઈ જવાય? રુધિર। માની લો કે આપણે ઓક્સિજન લઈએ શ્વાસમાં, તો એ ઓક્સિજન ફેફસામાં જાય, પછી ફેફસામાંથી ઓક્સિજનને શરીરના કોષો સુધી પહોંચાડવાનું કામ કોણ કરે? તો કે રુધિર કરે। આપણે જે ખોરાક ખાઈએ છીએ એનું પાચન ભલે આંતરડામાં થાય, પરંતુ આંતરડા છે ત્યાંથી ખોરાકને વિવિધ શરીરના વિવિધ અંગો સુધી લઈ જવાનું કામ કોણ કરે છે? તો કે રુધિર કરે છે। શરીરની અંદર જે નકામા દ્રવ્યો હોય એ કિડનીમાં ગળાઈ જાય, મૂત્રપિંડમાં ગળાઈ જાય, પરંતુ એ ગાળણ થયેલા જે ઘટકો છે એટલે કે એ ગાળવા માટે કિડની સુધી લઈ જવાનું કામ કોણ કરે છે? તો કે રુધિર કરે છે। એટલે આમ રુધિર એ આવા વિવિધ ઘટકો છે, ઉપયોગી દ્રવ્યો હોય કે નકામા દ્રવ્યો હોય, એ બધાનું શરીરમાં પરિવહન કરવાનું કાર્ય એ રુધિર દ્વારા થતું હોય છે। એટલે આમ રુધિર એક પ્રકારની આવી પ્રવાહી સંયોજક પેશી છે। તો આમ રુધિરની અંદર જે ચર્ચાઓ છે આપણે હવે લખીએ એક એક મુદ્દા સાથે, કે રુધિર એ પ્રવાહી સંયોજક પેશી છે જેમાં શું આવેલું છે? રુધિર રસ, રક્ત કણો, પછી શ્વેત કણો અને રુધિર કણિકાઓ, બરાબર છે, એટલે કે ત્રાક કણો ધરાવે છે। નેક્સ્ટ, કે રુધિર છે એ મુખ્યત્વે પરિસંચારી તરલ પરિવહન પામતું પ્રવાહી છે। પરિસંચારી અને તરલ પરિવહન પામતું પ્રવાહી છે અને આ રુધિર છે એ શું કરે છે? તો કે જે વિભિન્ન પદાર્થોના પરિવહનમાં મદદ કરે છે। ઓકે, તો આ રીતે રુધિરનું બંધારણ આપણને જોવા મળે છે। તો રુધિર એના કોષો કેવા છે? રક્તકણો, ત્રાક કણો, એ બધી જ વસ્તુ આપણે આગળ પછીના પ્રકરણમાં જોવાની છે, છતાં અહીંયા થોડીક એની આકૃતિ છે આપણે જોઈ લઈએ। બરાબર છે, જુઓ આ રક્તકણો છે, આરબીસી, રેડ બ્લડ સેલ્સ, બરાબર છે। એ ખરેખર આવા ઉપરથી જુઓ તો ગોળાકાર હોય, સાઈડમાંથી જુઓ તો દ્વિઅંતર ગોળ, અહીંયા ખાડો છે। આ ત્રાક કણો આવા અનિયમિત આકારના, શ્વેત કણો છે આવા મોટા હોય, બરાબર છે, આ બધા એના કોષ કેન્દ્ર છે। આ એક છે એ કોષ કેન્દ્ર ધરાવતા ન હોય અને કોષ કેન્દ્ર નથી, એટલે આવું પણ આપણને પૂછી શકે, આની અંદર કોષ કેન્દ્ર હોતું નથી, બરાબર છે। એટલે આમ રક્તકણો, શ્વેતકણો અને ત્રાક કણો એટલે કે રુધિર કણિકાઓ, આવા ત્રણ પ્રકારના રુધિર કોષો એ રુધિરની અંદર જોવા
મળે છે રુધિરના બંધારણની અંદર આપણને અહીંયા જોવા મળે. તો અહીંયા આગળ વિશિષ્ટ સંયોજક પેશી છે એ પૂરી થઈ, એટલે આમ પેશીઓનો બીજો પ્રકાર અહીંયા પૂરો થાય છે, સંયોજક પેશી. હવે પછીનો જે પેશીનો પ્રકાર છે એ છે સ્નાયુ પેશી. તો સ્નાયુ પેશીની ચર્ચા આપણે આવતા લેક્ચરની અંદર જોવાની છે. તો હોમવર્કની અંદર આજની જે ત્રણ પેશીઓ છે, કાસ્થિ, અસ્થિ અને રુધિર, એ આકૃતિ સાથે એક વખત લખી અને તમારે મોકલવાની રહેશે. તો આજે આપણે અહીંયા લેક્ચરની અંદર અહીંયા સુધી રાખીએ છીએ, આવતા લેક્ચરની અંદર આપણે આગળ અભ્યાસ કરીશું. હોમવર્કની અંદર ફરીથી કહું છું, આજે ચલાવેલું એટલું એક વખત આકૃતિ સહિત મોકલવાનું રહેશે. અહીંયા લેક્ચર પૂર્ણ કરીએ છીએ. થેન્ક યુ.